હેલો ફ્રેન્ડ્સ, એજ્યુકેશન અપડેટ ચેનલમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે જે બંધારણની જે સિરીઝ ચાલુ છે એનો મિત્રો આ પાર્ટ નંબર 9 જે અતિ ઉપયોગી છે. મિત્રો, બંધારણના જે મિત્રો મને આઈએમપી પ્રશ્નો લાગ્યા છે એ કાઢવાનો પ્રયત્ન કર્યો છે. ફ્રેન્ડ્સ, તો જોઈએ પહેલો પ્રશ્ન. સંવિધાનના મૂળ પાઠમાં લોકસભાના સભ્યોની વધુમાં વધુ કેટલી સંખ્યા નક્કી કરવામાં આવી હતી? મિત્રો, સંવિધાન એટલે કે ભારતનું બંધારણ બન્યું ત્યારે મિત્રો લોકસભાની વધુમાં વધુ સભ્ય સંખ્યા કેટલી નક્કી કરવામાં આવી હતી? મિત્રો, તો લોકસભાની સભ્ય સંખ્યા છે તે 545 નક્કી કરવામાં આવી હતી. અને રાજ્યસભાનું પૂછે મિત્રો, રાજ્યસભાની સભ્ય સંખ્યા કેટલી છે? મિત્રો, 250 છે. કેટલી છે? 250. અને મિત્રો અહીં એ પણ યાદ રાખવું જરૂરી છે કે રાજ્યસભાની અંદર મિત્રો 238 સભ્યોની ચૂંટણી થાય છે. શું કામ? તો કે 12 સભ્યો છે તે મિત્રો કોણ નિમણૂક કરે છે? તો કે 12 સભ્યો છે ભારતના રાષ્ટ્રપતિ છે એ નિમણૂક કરે છે અનુચ્છેદ 80 અંતર્ગત. તો મિત્રો રાજ્યસભાની મિત્રો જે અનુચ્છેદ છે એ જ અનુચ્છેદ મુજબ અનુચ્છેદ 80 અંતર્ગત જ તે 12 સભ્યોની નિમણૂક છે રાષ્ટ્રપતિ રાજ્યસભાની અંદર કરતા હોય છે. મિત્રોને લોકસભાની અંદર 2 એંગ્લો ઇન્ડિયન નિમણૂક છે એ રાષ્ટ્રપતિ કરતા હોય છે. તો એ પણ અહીં યાદ રાખવું. અને મિત્રો તમારે જોઈ લેવાનો છે અનુચ્છેદ. એ તમને અનુચ્છેદ કહું છું એ ખાસ યાદ રાખી નાખવાના છે. 4 અનુચ્છેદ 330, 331, 332 અને 333. મિત્રો એ મિત્રો વિધાનસભાની અંદર અનામત અને લોકસભાની અંદર અનામત અને વિધાનસભાની અંદર એંગ્લો ઇન્ડિયનનું પ્રતિનિધિત્વ અને લોકસભાની અંદર એંગ્લો ઇન્ડિયનનું પ્રતિનિધિત્વની ચર્ચા થયેલી છે. મિત્રો તો આ મિત્રો છે તમારે અનુચ્છેદ જોઈ લેવાના છે. મિત્રો વધુ મિત્રોની અંદર કહેવા રહીશું તો મિત્રો વિડીયો છે ખૂબ જ લાંબો થઈ જશે. બીજા પ્રશ્નની વાત કરીએ. કયા બંધારણ સુધારા દ્વારા લોકસભાના સભ્યોની સંખ્યા 525થી વધારી 545 કરવામાં આવી? મિત્રો તો મિત્રો કયો સુધારો હતો જેમાં લોકસભાની સભ્ય સંખ્યા છે 525 હતી એમાંથી 545 કરવામાં આવી? મિત્રો તો 525માંથી 545 છે મિત્રો અનુચ્છેદ. તો આપણને ખબર છે મિત્રો કે લોકસભાનો કયો છે? પહેલાં તો લોકસભાનો અનુચ્છેદ કયો છે મિત્રો એ પણ આપણને ખબર હોવી જોઈએ. પહેલાં તો લોકસભાનો અનુચ્છેદ છે મિત્રો 81. કયો છે મિત્રો? અનુચ્છેદ 81 અંતર્ગત છે મિત્રો લોકસભાની રચના થાય છે. મિત્રો તો અહીં આપણને પ્રશ્ન પૂછેલો છે 525માંથી 545 લોકસભાની સંખ્યા કરવામાં આવી. તો મિત્રો સુધારો હતો 31મો બંધારણનો સુધારો જે મિત્રો 1972માં થયો હતો. ક્યારે મિત્રો? 1972માં 31મો બંધારણનો સુધારો થયો હતો. તે સમયે મિત્રો લોકસભાની સભ્ય સંખ્યા કેટલી હતી? 525માંથી 545 કરવામાં આવી હતી. ઓપ્શન ડ આપણો સાચો છે. ત્રીજો પ્રશ્ન. લોકસભા સભ્યોની ચૂંટણી કયા પ્રકારે થાય છે? મિત્રો તો લોકસભાના સભ્યોની ચૂંટણી મિત્રો કયા પ્રકારે થાય છે? પ્રત્યક્ષ રૂપથી વયસ્ક મતાધિકારના આધાર પર થાય. મિત્રો ઓપ્શન ક આપણો સાચો છે. પ્રત્યક્ષ રૂપથી વયસ્ક મતાધિકારના આધાર પર ચૂંટણી થાય છે. મિત્રો લોકસભા મિત્રો છે અધ્યક્ષ બનવા માટે છે મિત્રો અથવા સભ્ય બનવા માટે ઉંમર કેટલી હોવી જોઈએ? ઓછામાં ઓછી 25 વર્ષ હોવી જોઈએ. રાજ્યસભાના સભ્ય બનવા માટે ઉંમર ઓછામાં ઓછી 30 વર્ષ હોવી જોઈએ. એ પણ આપણને ખબર હોવી જોઈએ. તો આપણો જવાબ ક સાચો પડે છે. પ્રત્યક્ષ રૂપથી વયસ્ક મતાધિકારના આધાર પર છે મિત્રો લોકસભાની ચૂંટણી થાય છે. ચોથો પ્રશ્ન. વર્તમાનમાં લોકસભાના કેટલા સભ્યો કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ચૂંટાઈ આવે છે? મિત્રો તો વર્તમાનમાં લોકસભાના મિત્રો છે 13 સભ્યો છે કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી ચૂંટાઈ આવે છે. ઓપ્શન ક આપણો સાચો જવાબ છે. 13 સભ્યો ખાસ યાદ રાખજો. પાંચમો પ્રશ્ન. ભારતના બંધારણના કયા અનુચ્છેદ મુજબ 18 વર્ષની ઉંમર પ્રત્યેક નાગરિકને મતાધિકારનો અધિકાર છે? મિત્રો તો 18 વર્ષની જેની ઉંમર હોય મિત્રો એ બધા નાગરિકોને છે મિત્રો મત આપવાનો અધિકાર છે. તો મિત્રો કયા એ મિત્રો છે કયો અનુચ્છેદ છે આપણે કહેવાનો છે? મિત્રો તે અનુચ્છેદ છે મિત્રો 326. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. 326 અંતર્ગત 18 વર્ષની ઉંમરની પ્રત્યેક વ્યક્તિ છે અને મિત્રો વ્યક્તિ હોય ભારતનો નાગરિક હોય નાગરિકને મિત્રો મત આપવાનો અધિકાર છે. મિત્રો મત આપવાનો અધિકાર છે. કેવો અધિકાર છે? રાજકીય અધિકાર છે. એ પણ યાદ રાખો. કેવો અધિકાર છે મિત્રો? રાજકીય અધિકાર છે. એના પછીનો પ્રશ્ન મિત્રો છઠ્ઠો. કયા બંધારણ સુધારા દ્વારા લોકસભામાં મતદાનની ઉંમર 21 વર્ષથી ઘટાડીને 18 વર્ષ કરવામાં આવી? મિત્રો તો મિત્રો કયો બંધારણ સુધારો હતો જેમાં મતદાનની ઉંમર છે 21 વર્ષથી ઘટાડી 18 વર્ષ કરવામાં આવી? તો મિત્રો 61મો બંધારણ સુધારો 1989માં 61મો બંધારણ સુધારો 1989 અંતર્ગત છે મિત્રો મતદાનની ઉંમર છે 21 વર્ષથી ઘટાડી 18 વર્ષ કરી દેવામાં આવી. તો આપણો એ જવાબ છે સાચો છે. 61મો બંધારણ સુધારો 1989.
એની પછી મિત્રો 7મો પ્રશ્ન, અનુચ્છેદ 331 મુજબ રાષ્ટ્રપતિ કેટલા સભ્યોને લોકસભામાં નિમણૂક કરી શકે છે મિત્રો? તો મિત્રો અનુચ્છેદ 331 મુજબ રાષ્ટ્રપતિ છે મિત્રો 2 સભ્યોની છે મિત્રો લોકસભામાં છે એ નિમણૂક કરે છે, જે કેવો હોય છે મિત્રો? 2 સભ્યો કેવા હોય છે મિત્રો? એગ્લો ઇન્ડિયન પ્રકારના હોય છે. 331 અંતર્ગત છે તે રાષ્ટ્રપતિ લોકસભામાં 2 એગ્લો ઇન્ડિયનની નિમણૂક કરે છે મિત્રો. તો અહીં મિત્રો આપણને હવે આવી સાથે કહી જ દઉં, 330 મિત્રો શું છે? 330ની અંદર શું વાત થયેલી છે? 331ની અંદર શું વાત થયેલી છે? 332ની અંદર શું વાત થયેલી છે? અને 333ની અંદર શું વાત થયેલી છે મિત્રો? 330ની અંદર લોકસભાની અંદર મિત્રો અનામત બેઠકની વાત થયેલી છે. 330ની અંદર લોકસભાની અંદર અનામત બેઠકની વાત થયેલી છે. 331 અંતર્ગત લોકસભામાં એગ્લો ઇન્ડિયનની વાત થયેલી છે. 332 અંતર્ગત વિધાનસભાની અંદર મિત્રો 332ની અંદર વિધાનસભાની અંદર અનામતની વાત થયેલી છે, અનામત બેઠકની વાત થયેલી છે. અને 333ની અંદર વિધાનસભાની અંદર મિત્રો છે એગ્લો ઇન્ડિયનની વાત થયેલી છે મિત્રો. જે મિત્રો રાજ્યપાલ છે એક એગ્લો ઇન્ડિયનની નિમણૂક કરે છે. કેટલા મિત્રો? એક એગ્લો ઇન્ડિયનની નિમણૂક કરે છે. પણ મિત્રો 24મી જાન્યુઆરી 2020ના રોજ મિત્રો એગ્લો ઇન્ડિયનનું પ્રતિનિધિત્વ છે સમાપ્ત કરી દેવામાં આવેલું છે. 26 જાન્યુઆરી 2020થી એગ્લો ઇન્ડિયનનું પ્રતિનિધિત્વ છે સમાપ્ત કરી દેવામાં આવેલું છે. એ પણ ખબર હોવી જોઈએ વર્તમાનની અંદર આપણને. એના પછીનો પ્રશ્ન મિત્રો જોઈએ 8મો પ્રશ્ન, લોકસભાની સામાન્ય મુદત 5 વર્ષની છે, પરંતુ કટોકટી દરમિયાન કેટલા વર્ષ સુધી લંબાવી શકાય છે મિત્રો? તો લોકસભાની મિત્રો સામાન્ય મુદત છે એ 5 વર્ષની છે, પરંતુ કટોકટી દરમિયાન તેની મુદત છે મિત્રો 1 વર્ષ સુધી લંબાવી શકાય છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. 9મો પ્રશ્નની વાત કરીએ, રાજ્યોને ફાળે આવતી લોકસભાની બેઠકોની અને દરેક રાજ્યના પ્રાદેશિક મતદાર મંડળોમાં વિભાજનની ફેરગોઠવણી ક્યારે કરવામાં આવે છે મિત્રો? શું કીધું મિત્રો? પ્રશ્ન ફરી વાંચો જોઈએ આપણે. રાજ્યોને ફાળે આવતી લોકસભાની બેઠકોની અને દરેક રાજ્યના પ્રાદેશિક મતદાર મંડળોમાં વિભાજનની ફેરગોઠવણી ક્યારે કરવામાં આવે છે મિત્રો? વિભાજનની ફેરગોઠવણી છે મિત્રો દરેક વસ્તી ગણતરી પૂરી થયા બાદ કરવામાં આવે છે. આપણો ઓપ્શન ક છે સાચો જવાબ છે. દરેક વસ્તી ગણતરી પૂરી થયા બાદ. 10મો પ્રશ્ન જોઈએ, જે સભ્ય નિગમ 177 હેઠળ કેસ કરવા ઈચ્છતા હોય તે તેની લેખિત સૂચના કોને આપશે મિત્રો? જે સભ્ય નિયમ 177 હેઠળ કેસ કરવા ઈચ્છતા હોય તે તેની લેખિત સૂચના કોને આપશે મિત્રો? તો મિત્રો તે તેની લેખિત સૂચના છે લોકસભાના મહાસચિવને આપશે. કોને આપશે મિત્રો? લોકસભાના મહાસચિવને આપશે. જે સભ્ય 177 હેઠળ કેસ કરવા ઈચ્છતો હોય તેની લેખિત સૂચના લોકસભાના મહાસચિવને આપશે. તો ઓપ્શન બ આપણો સાચો જવાબ છે. 11મો પ્રશ્નની વાત કરીએ, સંસદ સદસ્યની અયોગ્યતા સંબંધી પ્રશ્નનો નિર્ણય કોણ કરે છે મિત્રો? તો સંસદ સભ્યની અયોગ્યતા સંબંધિત પ્રશ્નનો અંતિમ નિર્ણય છે મિત્રો તે મિત્રો રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. તો સંસદ સભ્યની અયોગ્યતા સંબંધિત પ્રશ્નનો અંતિમ નિર્ણય રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. પણ મિત્રો રાષ્ટ્રપતિ એક જણાને પૂછશે, સલાહ લેશે ભલામણથી. કોની ભલામણથી મિત્રો? તો ચૂંટણી પંચની ભલામણથી છે મિત્રો સંસદ સદસ્યની અયોગ્યતા સંબંધિત નિર્ણય છે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે મિત્રો. એ પણ યાદ રાખવું. એ પણ પૂછે છે કે કોની સલાહથી? તો ચૂંટણી પંચની સલાહથી મિત્રો. તો આપણો અહીં જવાબ સાચો બને છે ઓપ્શન એ. 12મો પ્રશ્નની વાત કરીએ, પ્રથમ લોકસભાની બેઠક ક્યારે થઈ હતી મિત્રો? તો પ્રથમ લોકસભાની પ્રથમ બેઠક ક્યારે થઈ હતી મિત્રો? તો પ્રથમ લોકસભાની પ્રથમ બેઠક છે 13 મે 1952ના રોજ થઈ હતી. તો મિત્રો અહીં આપણને એ પણ ખબર હોવી જોઈએ રાજ્યસભાની પ્રથમ બેઠક ક્યારે થઈ હતી? તો મિત્રો રાજ્યસભાની પ્રથમ બેઠક છે મિત્રો 3 એપ્રિલ 1952માં થઈ હતી. ક્યારે થઈ હતી મિત્રો? રાજ્યસભાની પ્રથમ બેઠક 3 એપ્રિલ 1952, જ્યારે લોકસભાની પ્રથમ બેઠક 13 મે 1952ના રોજ થઈ હતી. મિત્રો અહીં લોકસભા કીધેલું છે એટલે આપણો જવાબ એ સાચો બનશે. 13મો પ્રશ્નની વાત કરીએ, લોકસભાના સભ્યની ચૂંટણીમાં ઊભા રહેવા માટે સામાન્ય વર્ગના ઉમેદવારે કેટલી ડિપોઝિટ ભરવાની હોય છે મિત્રો? તો લોકસભાના સભ્યની ચૂંટણીમાં ઊભા રહેવા માટે સામાન્ય વર્ગના ઉમેદવારે છે મિત્રો 25,000ની ડિપોઝિટ ભરવાની હોય છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. કેટલા હજાર મિત્રો? 25,000ની ડિપોઝિટ ભરવાની હોય છે. લોકસભાના સભ્યની ચૂંટણીમાં ઊભું રહેવું હોય મિત્રો આપણે તો 25,000ની ડિપોઝિટ ભરવી પડે છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે.
14મો પ્રશ્ન, લોકસભામાં સરકાર બનાવવા માટે કેટલી બહુમતી જરૂરી છે? તો લોકસભામાં સરકાર બનાવવા માટે છે મિત્રો સાધારણ બહુમતીની જરૂર હોય છે મિત્રો. કેવી જરૂર હોય છે મિત્રો? લોકસભામાં સરકાર બનાવવા માટે સાધારણ બહુમતીની જરૂર હોય છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. 15મો પ્રશ્ન, સંયુક્ત સત્રમાં નિર્ણય કયા પ્રકારના બહુમત દ્વારા લેવામાં આવે છે મિત્રો? સંયુક્ત સત્રમાં નિર્ણય કયા પ્રકારના બહુમત દ્વારા લેવામાં આવે છે મિત્રો? તો ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. ઉપસ્થિત અને મતદાન કરવાવાળા સભ્યોના સાધારણ બહુમત દ્વારા મિત્રો છે સંયુક્ત સત્રમાં નિર્ણય છે મિત્રો સંયુક્ત સત્રમાં નિર્ણય છે તે ઉપસ્થિત અને મતદાન કરવાવાળા સભ્યોના સાધારણ બહુમત દ્વારા છે મિત્રો એ લેવામાં આવે છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. એને પછી મિત્રો વાત કરીએ 16મો પ્રશ્ન, કયા વિધેયક પસાર કરવાની પ્રક્રિયા બંધારણના કયા અનુચ્છેદ હેઠળ આપવામાં આવી છે મિત્રો? તો મિત્રો આની અંદર આપેલ છે ધન વિધેયક પસાર કરવાની પ્રક્રિયા બંધારણના કયા અનુચ્છેદમાં આપવામાં આવી છે મિત્રો? તો ધન વિધેયકને પસાર કરવાની મિત્રો અહીં આપેલ છે મિત્રો પ્રક્રિયા છે મિત્રો. ધન વિધેયક નથી કીધું પણ ધન વિધેયક પસાર કરવાની પ્રક્રિયા. તો એ મિત્રો ધન વિધેયક પસાર કરવાની પ્રક્રિયા છે મિત્રો અનુચ્છેદ 109 અંતર્ગત આપવામાં આવેલી છે. અનુચ્છેદ 109 આપણો ઓપ્શન ક છે સાચો જવાબ છે. 17મો પ્રશ્ન, કોઈ વિધેયકના પસાર થવામાં કયો તબક્કો સૌથી મહત્વપૂર્ણ હોય છે? કોઈ વિધેયક પસાર થવામાં કયો તબક્કો સૌથી મહત્વપૂર્ણ હોય છે મિત્રો? તો એ તબક્કો છે અહેવાલ તબક્કો સૌથી મહત્વપૂર્ણ હોય છે. ઓપ્શન ક આપણો સાચો જવાબ છે મિત્રો. 18મો પ્રશ્ન, બંધારણના કયા અનુચ્છેદ હેઠળ ધન વિધેયકને નિર્ધારિત કરવામાં આવ્યું છે મિત્રો? બંધારણના કયા અનુચ્છેદ હેઠળ ધન વિધેયકને નિર્ધારિત કરવામાં આવ્યું છે મિત્રો? તો મિત્રો બંધારણનો અનુચ્છેદ 110 છે તે અંતર્ગત ધન વિધેયકને છે મિત્રો નિર્ધારિત કરવામાં આવેલું છે. ખાસ મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. આપણને ખબર હોવી જોઈએ નાણાં ખરડો, નાણાકીય ખરડો અને સામાન્ય ખરડો મિત્રો. તો મિત્રો આ ધન વિધેયક છે મિત્રો એ મિત્રો કયા અનુચ્છેદ અંતર્ગત છે? અનુચ્છેદ 110 અંતર્ગત આપવામાં આવેલ છે મિત્રો. અનુચ્છેદ 110 મિત્રો તમે મને જણાવશો વિત્ત વિધેયક, ધન વિધેયક. ઓકે મિત્રો, વિત્ત વિધેયક, ધન વિધેયક, નાણાં ખરડો, નાણાકીય ખરડો. મિત્રો આ તમારે કહેવાનું છે વિત્ત વિધેયક એટલે નાણાં ખરડો થાય કે નાણાકીય ખરડો થાય? ધન વિધેયક એટલે નાણાં ખરડો થાય કે નાણાકીય ખરડો થાય? એ તમારે મિત્રો મને કોમેન્ટ બોક્સમાં લખીને આપવાનું છે મિત્રો. ઘણી વખત મિત્રો આ પણ ખબર ન હોય તો પણ આપણો પ્રશ્ન જતો રહેતો હોય છે. તો મિત્રો અહીં ધન વિધેયક આપેલ છે તો એ અનુચ્છેદ છે 110 અંતર્ગત ધન વિધેયકની વાત થયેલી છે. 19મો પ્રશ્નની વાત કરીએ મિત્રો, ભારતની સંચિત નિધિ પર ભારિત સંજ્ઞાનો ઉલ્લેખ કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવ્યો છે? ભારતની સંચિત નિધિ પર ભારિત સંજ્ઞાનો ઉલ્લેખ છે મિત્રો અનુચ્છેદ 112(3) અંતર્ગત કરવામાં આવેલ છે. આપણો ઓપ્શન ડ છે સાચો જવાબ છે. સંચિત નિધિ પર ભારિત સંજ્ઞાનો ઉલ્લેખ 112(3) અંતર્ગત કરવામાં આવેલો છે. 20મો પ્રશ્ન, સંચિત નિધિ સ્થાપિત કરવાના વિષયમાં કયા અનુચ્છેદમાં મૂકવામાં આવ્યો છે મિત્રો? તો સંચિત નિધિ સ્થાપિત કરવાના વિષયમાં કયા અનુચ્છેદમાં જોગવાઈ કરવામાં આવી છે મિત્રો? તો સંચિત નિધિની મિત્રો જોગવાઈ છે 266 અંતર્ગત કરવામાં આવેલ છે. ઓપ્શન ક આપણો સાચો જવાબ છે. સંચિત નિધિ 266. 21મા પ્રશ્નની વાત કરીએ, સર્વપ્રથમ અવિશ્વાસ પ્રસ્તાવ કયા અને કોના વિરુદ્ધમાં મૂકવામાં આવ્યો હતો? તો મિત્રો સૌપ્રથમ અવિશ્વાસનો પ્રસ્તાવ છે મિત્રો કોના વિરુદ્ધમાં મૂકવામાં આવ્યો હતો મિત્રો? તો અવિશ્વાસનો પ્રસ્તાવ જવાહરલાલ નહેરુ વિરુદ્ધ મિત્રો મૂકવામાં આવ્યો હતો 1963માં પંડિત જવાહરલાલ મંત્રી પરિષદના વિરુદ્ધમાં છે મિત્રો અવિશ્વાસનો પ્રસ્તાવ છે સૌપ્રથમ છે મૂકવામાં આવ્યો હતો 1963 જવાહરલાલ નહેરુના મંત્રી પરિષદના વિરુદ્ધમાં. એના પછી મિત્રો 22મા પ્રશ્નની વાત કરીએ, કયા અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિના વિશેષ અભિભાષણ સંબંધિત જોગવાઈ છે મિત્રો? તો રાષ્ટ્રપતિનું વિશેષ સંબોધન મિત્રો વિશેષ ભાષણ એ મિત્રો અનુચ્છેદ 87 અંતર્ગત છે. આપણો ઓપ્શન ડ છે સાચો જવાબ બને છે. 23મો પ્રશ્ન, લોકસભાને તેના કાર્યકાળ પૂર્ણ થતાં પહેલાં કોણ ભંગ કરી શકે છે મિત્રો? તો લોકસભાને તેનો કાર્યકાળ પૂર્ણ થતાં પહેલાં રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રીના સૂચનથી મિત્રો એ પણ યાદ રાખવું જરૂરી છે. લોકસભાને તેનો કાર્યકાળ પૂર્ણ થતાં પહેલાં કોણ ભંગ કરી શકે છે મિત્રો? તો રાષ્ટ્રપતિ ભંગ કરી શકે છે પણ પ્રધાનમંત્રીની સૂચનાથી. કોની સૂચનાથી મિત્રો? વડાપ્રધાનની સૂચનાથી છે રાષ્ટ્રપતિ છે એ લોકસભાને તેનો કાર્યકાળ પૂર્ણ થતાં પહેલાં ભંગ કરી શકે છે. 24મો પ્રશ્ન, લોકસભાના અધ્યક્ષને તેના પદ પરથી કેવી રીતે ખસેડી શકાય છે મિત્રો? તો
તો લોકસભાના અધ્યક્ષને તેના પદ પરથી મિત્રો છે ઓપ્શન બી લોકસભાના તત્કાલીન કુલ સભ્યોના બહુમતથી પસાર પ્રસ્તાવ દ્વારા લોકસભાના તત્કાલીન કુલ સભ્યોના બહુમતથી પસાર પ્રસ્તાવ દ્વારા લોકસભાના મિત્રો અધ્યક્ષને તેના પદ પરથી જે ખસેડી શકાય છે મિત્રો. અનુચ્છેદ પણ યાદ રાખવો જરૂરી છે મિત્રો. અનુચ્છેદ 94 છે. કયો છે મિત્રો? અનુચ્છેદ 94 અંતર્ગત લોકસભાના અધ્યક્ષને તેના પદ પરથી ખસેડી શકાય છે લોકસભાના તત્કાલીન કુલ સભ્યોના બહુમતથી મિત્રો. અને મિત્રો પ્રસ્તાવ પસાર થાય એટલે મિત્રો અનુચ્છેદ 94 અંતર્ગત છે મિત્રો લોકસભાના અધ્યક્ષને ખસેડી શકાય છે. ઓપ્શન બી આપણો સાચો જવાબ છે મિત્રો. યાદ રાખવું મિત્રો, ઘણી વખત 2/3 બહુમતી ઓપ્શનમાં આપેલું જ છે. હાજર અને મતદાન કરવાવાળા સભ્યોના બહુમતથી પણ આપણે યાદ રાખવાનું છે. લોકસભાના તત્કાલીન કુલ સભ્યોના બહુમતથી પસાર પ્રસ્તાવ દ્વારા અનુચ્છેદ 94 અંતર્ગત છે લોકસભાના અધ્યક્ષને ખસેડી શકાય છે. 25નો પ્રશ્ન, કયા કયા બંધારણીય સુધારા લોકસભાના સભ્યોની સંખ્યામાં વધારો કરવા સાથે સંબંધિત છે મિત્રો? તો લોકસભાની સભ્ય સંખ્યામાં વધારો 525માંથી 545 કરવામાં આવી છે 31મા બંધારણ સુધારા અંતર્ગત. અને 7મા બંધારણ સુધારા અંતર્ગત પણ છે મિત્રો લોકસભાની મિત્રો સભ્યોની સંખ્યા વધારવામાં આવી હતી. ઓપ્શન ક આપણો સાચો જવાબ બનશે. 26નો પ્રશ્ન, 95મા બંધારણ સુધારા દ્વારા અનુચ્છેદ 334માં સુધારો કરી અનુસૂચિત જાતિઓ તથા અનુસૂચિત જનજાતિઓ માટે લોકસભામાં સીટોને રાખવા સંબંધિત જોગવાઈ કયા સુધી લંબાવવામાં આવી છે મિત્રો? 95મા બંધારણ સુધારા દ્વારા અનુચ્છેદ 334માં સુધારો કરી અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ માટે લોકસભાની સીટોને અનામત રાખવા સંબંધિત જોગવાઈ છે મિત્રો. ક્યાં સુધી લંબાવવામાં આવી છે મિત્રો? તો પહેલાં તો મિત્રો આપણને એ ખબર હોવી જોઈએ 95મો સુધારો થયો ક્યારે? તો મિત્રો 95મો બંધારણ સુધારો છે મિત્રો 2009માં થયો હતો. ક્યારે મિત્રો? 95મો બંધારણ સુધારો 2009માં થયો હતો. અને 2020 સુધી છે મિત્રો એસસી અને એસટી માટે લોકસભામાં સીટોને છે મિત્રો 2020 સુધી લંબાવવામાં આવી છે. ક્યાં સુધી મિત્રો? 2020 સુધી લંબાવવામાં આવી છે મિત્રો. 95મો બંધારણ સુધારો 2009. 27મો પ્રશ્ન, લોકસભાના રાજ્યો માટે સ્થાનોની ફાળવણી કયા વર્ષની વસ્તી ગણતરીના આધારે કરવામાં આવ્યું છે મિત્રો? તો લોકસભામાં રાજ્યો માટે સ્થાનોની ફાળવણી કયા વર્ષની વસ્તી ગણતરીના આધારે કરવામાં આવી છે મિત્રો? તો 1931ની વસ્તી ગણતરીના આધારે કરવામાં આવી છે. ઓપ્શન ક આપણો સાચો જવાબ છે. 28મો, કયા બંધારણીય સુધારા દ્વારા એ જોગવાઈ કરવામાં આવી છે કે 2026 પછી થનાર પહેલી વસ્તી ગણતરીના આંકડા પ્રકાશિત થાય ત્યાં સુધી લોકસભાના સભ્યોની સંખ્યા યથાવત રહેશે મિત્રો? તો એ મિત્રો સુધારો છે 84મો બંધારણ સુધારો. ક્યારે થયો હતો મિત્રો? 84મો બંધારણ સુધારો 2001માં થયો હતો. ક્યારે મિત્રો? 2001માં થયો હતો. તે અંતર્ગત મિત્રો 2026 સુધી મિત્રો લોકસભાની સભ્ય સંખ્યા છે મિત્રો એ 545 રહેશે. કેટલી રહેશે મિત્રો? 545 રહેશે 2026 સુધી એવું નિર્ધારિત કરવામાં આવ્યું મિત્રો. કયા સુધારા દ્વારા? 84મો બંધારણ સુધારો 2001 દ્વારા. ફરીવાર પ્રશ્ન વાંચી આખો. કયા બંધારણ સુધારા દ્વારા એ જોગવાઈ કરવામાં આવી છે કે 2026 પછી થનાર પહેલી વસ્તી ગણતરીના આંકડા પ્રકાશિત થાય ત્યાં સુધી લોકસભાની સભ્યોની સંખ્યા યથાવત રહેશે? એટલે કેટલી રહેશે મિત્રો? 545 રહેશે. 84મો બંધારણ સુધારો 2001. 84મો બંધારણ સુધારો 2001. 29મો પ્રશ્ન, ભારતમાં વિસ્તારની દૃષ્ટિએ સૌથી મોટો લોકસભા ચૂંટણી ક્ષેત્ર કયો છે મિત્રો? તો ભારતમાં વિસ્તારની દૃષ્ટિએ સૌથી મોટો લોકસભા ચૂંટણી ક્ષેત્ર મિત્રો છે લદ્દાખ છે. તે જમ્મુ કાશ્મીરની અંદર આવેલ છે. કયું છે મિત્રો? લદ્દાખ, જમ્મુ કાશ્મીરની અંદર આવેલું છે મિત્રો. હવે મિત્રો આપણને ખબર હોવી જોઈએ જમ્મુ કાશ્મીર અને લદ્દાખ છે તે મિત્રો કેન્દ્ર શાસિત પ્રદેશો છે મિત્રો. તો આપણને એ પણ અહીં ખબર હોવી જોઈએ. તો હવે ખાલી આપણે લદ્દાખ જ બોલશું. જે મિત્રો સૌથી મોટો લોકસભા ચૂંટણી ક્ષેત્ર છે લદ્દાખ. 30મો પ્રશ્ન, લોકસભામાં ગુજરાતની કેટલી બેઠકો અનામત જાહેર કરાઈ છે મિત્રો? તો લોકસભામાં ગુજરાતની મિત્રો છે 6 બેઠકો છે અનામત જાહેર કરાઈ છે. કેટલી મિત્રો? લોકસભામાં ગુજરાતની 6 બેઠકો અનામત જાહેર કરાઈ છે મિત્રો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો જેથી મિત્રો તમને આવનારી અપડેટ સમયસર મળતી રહે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.